ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં બે જૂથો વચ્ચે થયેલી હિંસક અથડામણમાં 2-3 રાઉન્ડ કરાયેલા ખાનગી ગોળીબારમાં નાથા સોલંકી નામના વ્યક્તિને ગંભીર ઇજા પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથના કોડીનારમાં વધી રહેલા ક્રાઇમ રેટના કારણે પોલીસનો હવે અસામાજિક ઇસમો પર ખોફ રહ્યો નથી તેવું પ્રતીત થાય છે અને છેલ્લા કેટલાક સમયથી કોડીનાર પંથકમાં ગેંગ વોર સર્જાવા પામ્યો છે. કોડીનારમાં બે જૂથો વચ્ચે થયેલી હિંસક અથડામણમાં થયેલા ખાનગી ફાયરિંગમાં નાથા લખમણ સોલંકી અને ચંદ્રસિંહ રાઠોડ ઉર્ફે બાબુડીની ગેંગ આપસમાં બાખડી હોવાનું બહાર આવ્યું છે. આ ગેંગ વોરમાં નાથા લખમણ અને તેના સાગરિત ભાવેશ દમણિયા ઉર્ફે ભાવલાને ઇજા પહોંચી હતી, જ્યારે હરીફ જૂથના ચંદ્રસિંહ ઉર્ફે બાબુડીને ઇજા પહોંચી હતી. જમીની ભાગ બટાઈમાં બે જૂથો વચ્ચે ગેંગ વોર થઈ હોવાનું બહાર આવ્યું છે. કોડીનારમાં વધી રહેલા અસામાજિક ઇસમો વચ્ચેની ગેંગ વોરને કારણે સામાન્ય પ્રજા અસલામતીનો અહેસાસ કરી રહી છે. જો પોલીસ દ્વારા અસામાજિક ઇસમો પર લગામ રાખવામાં નહીં આવે તો આગામી દિવસોમાં લોહિયાળ જંગ ખેલાય તેવી શક્યતા જોવાઈ રહી છે. તારીખે આશરે સાંજે 6-7 વચ્ચે એક મારામારીનો બનાવ બનેલ, જેમાં 4 રાઉન્ડ ફાયર થયાની પ્રાથમિક માહિતી પોલીસને મળેલ. ઘટનાની જાણ થતાં તુરંત જ PI, DYSP તથા મારા સહિતનો SP સહિતનો કાફલો ત્યાં કોડીનાર પહોંચી ગયેલ અને તપાસ કરતાં એવું જાણવા મળેલ કે બે ભાઈઓ હરેશ અને ભાવેશ દમણિયા, એમના વિરુદ્ધમાં કુટુંબિક ભાઈઓ છે જે જમીનનો વિવાદ ચાલતો હોય અને એ વિવાદને અનુસંધાને એવો બનાવ બનેલો છે એવું ફરિયાદમાં પણ એ જણાવે છે. આ બનાવમાં ઈજા પામનાર વ્યક્તિ છે, એને શરીરે ફ્રેક્ચર પણ છે, જેના અનુસંધાને 307 IPC દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓમાં 5 નામજોગ ફરિયાદ છે, 6ઠો એક અજાણ્યો વિષમ છે. બનાવ બન્યાના 24 કલાકની અંદર પોલીસે જેના વિરુદ્ધમાં ફરિયાદ અને જેના ફોટોગ્રાફ્સ કે વિડીયોગ્રાફ્સ જે મળ્યા હતા એને 5-5 24 કલાકમાં પકડી લીધેલ. ગીર સોમનાથ LCB, SOG, RR સેલનો સ્ટાફ પણ એમને પકડવા માટે લાગેલા હતા. સતત 24 કલાકની મહેનત બાદ પોલીસે 5-5 આરોપીઓને પકડી લીધા છે. જો ઇતિહાસની વાત કરવામાં આવે બંને પક્ષે, ફરિયાદી અને આરોપી પક્ષે, તો ભૂતકાળમાં પણ ઘણા ગુના એકબીજાની વિરુદ્ધમાં દાખલ થયેલા છે અને એ તબક્કે પણ પોલીસે કાર્યવાહી કરેલ છે. હાલ કોડીનાર શહેરમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવેલ છે. પકડાયેલ 5-5 આરોપીઓને હમણાં કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે, એમના રિમાન્ડ માંગવામાં આવશે અને જે હથિયારથી ફાયરિંગ થયું હતું એની રિકવરી તથા FSLને સાથે રાખી અને એ હથિયારનું DNA પણ પોલીસ કરાવશે કે જેથી 17 પુરાવાને આધારે તપાસ થાય અને આ બનાવને અનુસંધાને પોલીસ તરફથી કોઈ પણ પ્રકારની કચાશ પણ નહીં રહે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. સર, વાત કરવામાં ફરિયાદીનું નામ શું છે અને આરોપીઓ કોણ છે આખી ઘટનામાં? નાથાભાઈ નામનો વ્યક્તિ છે એ ફરિયાદી છે, જે અગાઉ ઘણા ગુનામાં પકડાયેલ પણ છે કોડીનાર પોલીસ સ્ટેશનમાં, અને આરોપીમાં ચંદ્રસિંહ રાઠોડ ઉર્ફે બાબુડી, રફીક સેલોત છે, સુલેમાન છે, પ્રકાશ છે, પુનિત સિંધી છે. આ 5 વ્યક્તિઓ છે જેમને પોલીસે ધરપકડ કરી લીધેલ છે. એક અજાણ્યા વ્યક્તિનું નામ પણ લખેલ છે. હવે એમની પૂછપરછમાં એ અજાણ્યો વ્યક્તિ કોણ હતો ત્યાં સુધી પહોંચવામાં આવશે અને એ કાર્યવાહી પૂરી કરવામાં આવશે.